હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ગુવાર ઢોકળીનું શાક. તો ફ્રેન્ડ્સ, ગુવાર ઢોકળીનું શાક બનાવવું હોય ને એટલે અલગથી ઢોકળી બાફવાની, ગુવાર અલગથી બાફવાનો અને પછી ગુવાર ઢોકળીનું શાક બનતું હોય છે. પણ આજે જે હું તમારી સાથે ગુવાર ઢોકળીના શાકની રેસીપી શેર કરી રહી છું ને, એમાં તમારે કોઈ પણ જાતની ઝંઝટ કરવાની જરૂર નથી. એક જ કુકરમાં માત્ર 3 સીટીમાં તમે આ શાક તૈયાર કરી શકો છો. બસ થોડી વાતનું ધ્યાન રાખવાનું છે, એ હું તમને વિડીયોમાં આગળ જણાવતી રહીશ. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને. તો ચાલો બનાવીએ એક નવા સ્વાદ સાથે ગુવાર ઢોકળીનું સ્વાદિષ્ટ શાક. ગુવારનું નવું અને સ્વાદિષ્ટ શાક બનાવવા માટે અહીં અમે 150 ગ્રામ ગુવાર લીધેલું. ફ્રેશ અને તાજો એકદમ સરસ ગુવાર હોય ને એવો જ લેવાનો. તો ધોઈ અને આ રીતના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. સમારેલો ગુવાર સાઈડ પર રાખી દઈશું અને આગળની તૈયારી કરી લેશું. અહીં અમે અડધો કપ ચણાનો લોટ ચાળીને લીધેલો છે. તો ચણાનો લોટ એક પ્લેટમાં લઈ લેશું. સાથે થોડા મસાલા કરી લેશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, 5 ચમચી જેટલી હળદર, અડધી ચમચી ધાણા જીરું, ચપટી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ખાંડ અને ચપટી જેટલા જ કુકિંગ સોડા ઉમેરશું. કુકિંગ સોડા વધારે નથી ઉમેરવાના. થોડા કુકિંગ સોડા ઉમેરશો ને એટલે ચણાનો લોટ ઝડપથી બફાઈ જશે. 1 ચમચી જેટલું તેલ ઉમેરશું અને સાથે ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરશું. બધો જ મસાલો લોટ સાથે સરસ મિક્સ કરી લઈશું. હવે લોટ સાથે થોડું થોડું પાણી ઉમેરતા લોટને સરસ ભેગો કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે 2 થી 3 ચમચી પાણીમાં જ આ લોટ સરસ બંધાઈ ગયો છે અને લોટ આ રીતે થોડો કઠણ રાખવાનો. બાંધેલો લોટ ઢાંકી અને સાઈડ પર રાખી દઈશું. શાક બનાવવા માટે ગેસ પર કુકરમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અહીંયા અમે 8 થી 10 કળી લસણ આ રીતે અધકચરી ખાંડીને લીધેલી છે, એ ઉમેરી દઈશું અને લસણ તેલમાં સરસ સાંતળી લઈશું. લસણ સરસ સંતળાઈ જાય ને એટલે અડધી ચમચી અજમો લીધેલો છે. ગુવારના શાકમાં અજમાનો સ્વાદ બહુ સરસ આવે છે. તો અજમો હાથેથી ચોળી અને કુકરમાં ઉમેરી દઈશું. ચપટી હિંગ ઉમેરશું અને તરત જ સમારી રાખેલો ગુવાર ઉમેરી દઈશું. શાકમાં થોડો અજમો ઉમેરશો ને એટલે શાક સ્વાદિષ્ટ તો બનશે જ, પણ પચવામાં પણ હળવું રહેશે. હવે ગુવાર સાથે આપણે મસાલા કરી લઈશું. 1.5 ચમચી લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી ખાંડ ઉમેરશું. બધું સરસ મિક્સ કરી લઈશું. ગુવારનો સ્વાદ થોડો કડછો હોય છે, એટલે ખાંડ ઉમેરશો ને એટલે બધા જ સ્વાદને બેલેન્સ કરશે અને શાકનો સ્વાદ પણ સરસ આવશે. અને હવે ગુવારને તેલ અને મસાલા સાથે એકદમ મસ્ત સાંતળી લેશું. ઘણી જગ્યાએ તમે જોયું હશે કે ગુવારનું શાક પીળું હોય છે, પણ ગુવારનું શાક પીળું થવાનું કારણ એ છે કે એને મસાલા સાથે બરોબર સાંતળેલું ના હોય. ફ્રેન્ડ્સ, મારા મમ્મી એવું કહેતા કે જે જોવું ગમે ને એ ખાવું ગમે. જોતાં જ જો ખાવાની ઈચ્છા થાય ને તો જ તમને શાકનો સ્વાદ સરસ આવે, પણ શાક પીળું હોય ને તો તમને જોઈને ખાવાની ઈચ્છા જ ના થાય. તો થોડી જ વારમાં ગુવાર તેલ સાથે એકદમ સરસ સંતળાઈ ગયો છે. હવે ગુવાર સાથે આપણે 1.5 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને પાણી ગરમ ઉમેરશું, જેથી કુકિંગ પ્રોસેસ ધીમી નહીં થાય અને ગુવારનું શાક ઝડપથી તૈયાર થશે. હવે અહીંયા તમે જુઓ કે કુકરમાં પાણી ઉમેરતા જ શાક સરસ ઉકળવા માંડ્યું છે. જે આપણે આ લોટ બાંધી રાખેલો છે ને એમાંથી નાના નાના પોષણ લેશું. ગ્રેવી કુકરમાં સરસ ઉકળવા માંડે ને પછી જ આ રીતે આપણે ઢોકળી બનાવી અને કુકરમાં ઉમેરવાની છે. થોડું લોટનું પોષણ લેવાનું છે. 2 હાથ વચ્ચે આ રીતે કરી અને થોડું પ્રેસ કરી અને અંગૂઠાની મદદથી આ રીતે ખાડો કરી લેવાનો, જેથી ઢોકળી એકદમ સારી રીતે બફાઈ જાય. અને ઢોકળી બનાવી અને આ રીતે છૂટી છૂટી ઉમેરવાની. આ રીતે બધી જ નાની નાની ઢોકળી બનાવી અને આપણે કુકરમાં ઉમેરતા જશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગ્રેવી પ્રોપર ઉકળે ને પછી જ આ રીતે ઢોકળી બનાવીને ઉમેરવાની છે. ઠંડુ પાણી તમે કુકરમાં ઉમેરશો ને તો ગ્રેવીને ઉકળતા થોડી વાર લાગશે અને શાક તમારું બનતા પણ વાર લાગશે. તો અહીંયા તમે જુઓ કે આપણે કુકરમાં ઢોકળી ઉમેરીએ છીએ ને
તાજ ઉપર આવવા માંડી છે. અહીં આપણે ઉકળતી ગ્રેવીમાં ઢોકળી ઉમેરવાથી તમે જોઈ શકો છો કે કુકરમાં ઉમેરતા જ બધી જ ઢોકળી ઉપર આવી ગઈ છે. હળવા હાથે એક વખત મિક્સ કરી લેશું અને કુકરનું ઢાંકણ પેક કરી દઈશું. આ ટાઈમે ગેસની ફ્લેમ મીડિયમ રાખશું અને કુકરમાં 3 સીટી કરી લઈશું. કુકરમાં 3 સીટી થઈ ગઈ છે અને હવા પણ રિલીઝ થઈ ગઈ છે. તો શાક ચેક કરી લઈએ. વાવ ફ્રેન્ડ્સ, શાકનો કલર જુઓ તમે, કેટલો મસ્ત કલર આવેલો છે અને પ્રોપર ગ્રેવી સાથે આ શાક તૈયાર થયેલું છે. આમાં આપણે ચણાના લોટની ઢોકળી ઉમેરેલી છે ને, એટલે ગ્રેવીનું પ્રમાણ વધારે જ રાખવાનું, જેથી શાક થોડું ઠંડુ થશે ને તો ગ્રેવીનું પ્રમાણ પરફેક્ટ થઈ જશે. હવે આ શાકને થોડું વધારે ટેસ્ટી બનાવવા માટે અહીંયા તમે જુઓ કે ગ્રેવી સાથે ઢોકળી બફાતા ઢોકળીની સાઇઝ પણ મોટી થઈ ગઈ છે અને મસ્ત ફૂલી ગઈ છે. એક ઢોકળી તમને કટ કરીને પણ બતાવી દઉં. અહીંયા તમે જુઓ કે ઢોકળી પ્રોપર બફાઈ ગઈ છે અને અંદર સરસ જાળી પણ પડેલી છે. ચપટી સોડા ઉમેરશો ને એટલે ઢોકળી સરસ અંદર સુધી બફાઈ જશે. હવે આ શાકને થોડું વધારે ટેસ્ટી બનાવવા માટે 1 મોટી ચમચી ધાણા જીરું ઉમેરશું. ગુવારના શાકમાં થોડું ધાણા જીરું ઉપરથી ઉમેરશો ને એટલે શાકમાં ધાણા જીરુંનો બહુ મસ્ત ટેસ્ટ આવશે. અને ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી અને ધાણા જીરું અને કોથમરી સરસ મિક્સ કરી લેશું. આ શાક બનાવવામાં થોડી બાબતનું ધ્યાન રાખવાનું છે. ઢોકળીનો લોટ થોડો કઠણ બાંધવાનો છે, પોચો ના રહે એ વાતનું ધ્યાન રાખવાનું. અને બીજું કે શાકમાં તમારે પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. પ્રોપર પાણી ઉમેરેલું હશે ને તો જ તમારી ઢોકળી સરસ ફૂલશે અને શાક પરફેક્ટ તૈયાર થશે. પાણીનું પ્રમાણ શાકમાં ઓછું હશે ને તો ચણાના લોટની ઢોકળી છે ને બધું જ પાણી એબ્ઝોર્બ કરી લેશે અને શાક ડ્રાય થઈ જશે. પરિણામે તમારી ઢોકળી બરોબર બફાશે નહીં. તો અત્યારે આપણું શાક પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ પરફેક્ટ માપ અને બધી જ ટીપ્સ સાથે બનેલા ગુવાર ઢોકળીના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.